નમસ્તે મિત્રો, આજે આપની સાથે હું ફરાળી મુઠિયા બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું। મિત્રો, અહીં ઈનો કે કુકિંગ સોડા યુઝ કર્યા વગર જ આપણે આ મુઠિયા બનાવીશું। છતાં પણ આ મુઠિયા સરસ સોફ્ટ અને સ્વાદિષ્ટ બનાવે છે। બનાવવા આસાન છે અને ઝટપટ બનીને તૈયાર પણ થઈ જાય છે। તો ચાલો બનાવીએ ફરાળી મુઠિયા। ફરાળી મુઠિયા બનાવવા માટે મેં અહીં લીધેલ છે મેઝરિંગ કપ મુજબ પોણો કપ सांबारનો લોટ। આ લોટ મેં ઘરે જ પીસીને તૈયાર કરી લીધો છે। અહીં આ લોટ આપણે સ્મૂથ પીસવાનો છે અને પીસી લીધા બાદ તેને ચાળવાનો પણ છે। સાંબો માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે, જે ફરાળી રેસીપીમાં યુઝ થતો હોય છે। સાંબારની રેસીપી તેમજ ઘણી બધી ફરાળી રેસીપીઝ મેં ચેનલ પર શેર કરેલી છે, જે આપ મારી ચેનલ પર જોઈ શકો છો। સાથે જ લઉં છું પોણો કપ રાજગરાનો લોટ। મિત્રો, રાજગરો પણ વ્રત ઉપવાસમાં ખવાતો હોય છે। રાજગરાની પણ મેં ઘણી બધી રેસીપીઝ ચેનલ પર શેર કરેલી છે। હવે તેમાં એડ કરું છું 1/4 કપ જેટલો સિંગદાણાનો ભૂકો। મિત્રો, આ સિંગદાણાને મેં હળવા એવા શેકીને દાણેદાર વાટી લીધા છે। સાથે જ એડ કરું છું 1/4 કપ સૂકું કોપરાનું ખમણ, જે ટોટલી ઓપ્શનલ છે। 1/2 ટીસ્પૂન જેટલું સીધા લૂણ, જેને ફરાળી રેસીપીમાં મીઠાના ઓપ્શનમાં યુઝ કરવામાં આવતું હોય છે। અડધો કપ બારીક કાપેલા કોથમીર, બારીક કાપેલા 2 લીલા મરચાં, 2 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ। જો મુઠિયામાં સ્વીટનેસ પસંદ ન હોય તો અહીં 1 ટેબલસ્પૂન લીંબુનો રસ, 1 ઇંચ જેટલું આદું, જેને ગ્રેટ કરીને એડ કરીશું। તમે આદુની ઝીણી પેસ્ટ બનાવીને પણ એડ કરી શકો છો। હવે તેમાં એડ કરું છું દૂધી। દૂધી અહીં થોડી જાડી છીણીને લેવાની છે। દૂધીનું જાડું છીણ અહીં સરસ લાગે છે। સાથે બધી દૂધી એડ નહીં કરીએ, કારણ કે દૂધીમાં પાણીનો ભાગ હોય છે। બધું મિક્સ કરીશું અને જરૂર પડે તો પાછળથી દૂધી એડ કરીશું। હવે એડ કરું છું 2 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલનું મોણ, જેનાથી મુઠિયા સરસ સોફ્ટ અને ટેસ્ટી બને છે। બધું જ હાથથી સારી રીતે મિક્સ કરીશું। મિત્રો, મેં અહીં જેટલા ઇન્ગ્રેડિયન્ટ્સ લીધેલ છે તેમાંથી તમે વ્રત ઉપવાસ દરમિયાન ન ખાતા હોય તેને સ્કીપ પણ કરી શકો છો। તેમજ ટેસ્ટ વેરિએશન માટે અહીં 1/4 કપ જેટલા સાબુદાણા પલાળીને પણ લઈ શકાય। હવે હું બાકીની દૂધી પણ એડ કરી દઉં છું। જો દૂધની ક્વોન્ટિટી ઓછી હોય તો બાઇન્ડિંગ માટે તમે અહીં થોડું દહીં પણ એડ કરી શકો છો। બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ। અહીં મેં બધું સારી રીતે મિક્સ કરી લીધું છે અને કન્સિસ્ટન્સી પણ પરફેક્ટ છે। આપણે જે મિશ્રણ તૈયાર કરેલ છે તેમાંથી આસાનીથી મુઠિયા બની શકે છે। જો અહીં જરૂર લાગે તો તમે દહીં એડ કરી શકો છો। હવે તૈયાર કરેલા આ મિશ્રણમાંથી આપણે નાનકડા અને પાતળા એવા મુઠિયા બનાવીશું। મુઠિયા આપણે નાનકડા અને પાતળા તૈયાર કરીશું, જેથી મુઠિયા ઝડપથી ચડી જાય તેમજ અંદરથી કાચા પણ ના રહે। મિત્રો, મેં અહીં લાલ મરચું પાવડર તેમજ હળદર સ્કીપ કરેલ છે। જો તમે વ્રત ઉપવાસ દરમિયાન હળદર ખાતા હોય તો તે યુઝ કરી શકો છો। આ રીતે આપણે તૈયાર કરેલ મિશ્રણમાંથી મુઠિયા તૈયાર કરીશું। કમ્પેરેટિવલી આ મુઠિયાને થોડા વધુ પ્રેસ કરવાના છે, જેથી મુઠિયા કુકિંગ પ્રોસેસમાં તૂટી ન જાય। હવે આ મુઠિયાને આપણે સ્ટીમ કુક કરીશું। મિત્રો, મુઠિયા તૈયાર કરતાં પહેલાં જ સ્ટીમ કુક કરવા માટેનું પાણી મૂકી દેવાનું, જેથી મુઠિયા બની જાય ત્યાં સુધીમાં પાણી પણ સરસ ગરમ થઈ જાય। કાંઈ પણ રેસીપી સ્ટીમ કુક કરતી વખતે આ પાણીમાં લીંબુના छिलका મૂકવાથી વાસણ તળિયેથી કાળું પડી જતું નથી। હવે તેમાં એક સ્ટેન્ડ મૂકી દઉં છું। તેના પર બરાબર ફીટ બેસે તેવું એક કાણાવાળું વાસણ મૂકી દેવાનું। આ વાસણનું તળિયું મેં સારી રીતે તેલથી ગ્રીસ કરી લીધું છે। તળિયે તેલ લગાડવાથી મુઠિયા તેમાં ચોંટી જતા નથી। હવે તેમાં તૈયાર કરેલા મુઠિયા મૂકીશું। સરસ ફીટ બેસે એ રીતે ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું છે। સ્ટવની ફ્લેમ મીડિયમ ટુ ફાસ્ટ સેટ કરી અને 20 મિનિટ માટે આને સ્ટીમ કુક કરી લઈશું। મિત્રો, 20 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, તો હવે લીડ ખોલીને આને ચેક કરી લઈએ। અહીં આ મુઠિયા સરસ ફૂલેલા દેખાય છે। અહીં આ ટૂથપીક સાવ સાફ દેખાય છે, મતલબ કે આપણા મુઠિયા સારી રીતે ચડી ગયા છે। તો હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ મુઠિયાને થોડા ઠંડા પડવા દઈએ। ઠંડા પડતા જ આપણે સિઝનિંગ કરીશું।
મેં અહીં બધા જ મુઠિયા કટ કરી લીધા છે. મિત્રો આ મુઠિયા અંદરથી ખૂબ જ પોલા તેમજ સોફ્ટ બનેલા છે. મિત્રો આ મુઠિયાને કટ કરતી વખતે છરી પર કુકિંગ ઓઇલ લગાડવાથી મુઠિયા ચોટતા નથી, જેથી પ્રોપર શેપમાં કટ કરી શકાય છે. તો ચાલો હવે આપણે સિઝનિંગ કરીશું. સિઝનિંગ કરવા માટે એક પેનમાં મેં અહીં લીધેલ છે 2 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ. ઓઇલ ગરમ થતાં જ હું એડ કરું છું 1 ટીસ્પૂન જેટલું જીરું. મેં અહીં રાઈ સ્કીપ કરેલ છે. જો તમે વ્રત ઉપવાસમાં રાઈ દાણા ખાવ છો તો અહીં સાથે જ એડ કરી શકો છો. જીરું બ્રાઉનિશ થતાં જ એડ કરું છું 1 ટીસ્પૂન જેટલા તલ, મીઠી લીમડી તેમજ બારીક કાપેલા 2 લીલા મરચાં. હવે તેમાં એડ કરીશું કટ કરેલા મુઠિયા. બધું જ મિક્સ કરી લઈએ. મિત્રો કમ્પેરેટિવલી આ મુઠિયા તૂટવાના ચાન્સીસ વધારે છે, માટે ખૂબ જ કેરફુલી આને મિક્સ કરવાનું છે. ફરી 2 મિનિટ માટે લીડ ઢાંકી અને ચડવા દઈશું, જેથી મુઠિયા સાથે સિઝનિંગનો સરસ ટેસ્ટ બેસી જાય. મિત્રો અહીં ખૂબ જ સોફ્ટ, સ્વાદિષ્ટ અને ટેસ્ટફુલ એવા ફરાળી મુઠિયા બનીને તૈયાર છે. તો હું સ્ટવની ફ્લેમ ઓફ કરી દઉં છું, તેમજ આ મુઠિયાને બારીક કાપેલા કોથમીરથી ગાર્નિશ કરીશું. આ મુઠિયાને તમે દહીં સાથે કે ફરાળી ચટણી સાથે ખાઈ શકો છો. આઈ હોપ મારી આજની આ રેસીપી આપ સૌને ખૂબ જ પસંદ પડશે. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો, તેમજ અપડેટ્સ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.